ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નવો ટોપિક છે, છેલ્લો મુદ્દો આપણે જોયો લખેલો હતો કે સમય સંખ્યાઓનું દશાંશ પદ્ધતિમાં નિરૂપણ કઈ રીતે કરવું. સમય સંખ્યાઓ છે તેનું દશાંશ પદ્ધતિમાં નિરૂપણ કઈ રીતે કરવું. તો સમય સંખ્યા આપણને ખબર છે, સમય સંખ્યા એટલે p ના છેદમાં q સ્વરૂપ હોય છે. બંનેનો ગુસા કેટલો હોય છે? 1 હોય છે. p કેમાંથી લેવાની છે? z માંથી સંખ્યા લેવાની છે. p belongs to z હોય છે અને q પણ શેમાંથી હોય છે? belongs to z. પરંતુ એમાંથી આપણે 0 લઈ શકતા નથી એટલે મેં 0 ને શું કરી દીધા છે? બાદ કરી દીધા છે પૂર્ણાંક સંખ્યાઓમાંથી. તો સમય સંખ્યાને જ્યારે તમારે દશાંશ પદ્ધતિમાં લખવું હોય તેની બે રીત છે. દશાંશ સ્વરૂપમાં ફેરવવા માટેની બે રીત છે. સમય સંખ્યાને દશાંશ સ્વરૂપમાં ફેરવવા માટેની બે રીત છે. કઈ કઈ રીત છે? તો એક શાંત સ્વરૂપ આપણે દર્શાવી શકીએ છીએ અને એક દશાંશ સ્વરૂપને અનંત આવૃત તરીકે દર્શાવી શકીએ છીએ. તો કઈ રીતે દર્શાવી શકીએ? તો આપણે એક્ઝામ્પલ્સ દ્વારા આને જોઈશું. પણ સૌપ્રથમ થોડી કન્ડિશન આપણે એની યાદ રાખવાની છે, થોડીક શરતો છે જે આપણે યાદ રાખવાની આવશે. તો શાંત સ્વરૂપ કોને કહેવાય છે? તો સૌપ્રથમ આપણે ચેક કરવાનો છે છેદ. કોઈ પણ સંખ્યા આપણને કીધેલી હોય કે આને દશાંશ સ્વરૂપમાં ફેરવો તો સૌપ્રથમ શું લેવાનો છે? છેદ. છેદ જે પણ છે q છે એ છેદમાં હશે, pq સ્વરૂપમાં. એમાં q છે એ છેદ છે. જો છેદના તમે અવયવ પાડો છો, એના અવયવ પાડો અને 2 અને 5 ના સ્વરૂપમાં મળે. 5 ની પણ કોઈ પણ ઘાત હશે અને 2 ની કોઈ પણ ઘાત હશે. 5 અને 2 ના સ્વરૂપમાં હોય તો આપણે તેને શું કહીશું? શાંત સ્વરૂપ છે તેમ કહીશું. અને m અને n બિલોંગ્સ ટુ હંમેશા n માંથી આવે છે. તો આ મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર MCQ માં પણ પૂછાય છે આ કે m અને n બિલોંગ્સ ટુ શેમાંથી લેવાના હોય? તો હંમેશા આમાં n માંથી આવશે, પ્રાકૃતિક સંખ્યામાંથી આવશે. શરૂઆત ક્યાંથી કરવાની મિત્રો શાંત સ્વરૂપ ચેક કરવા માટે? કે કોઈ પણ સંખ્યા આપણને આપેલી હોય તેનો છેદ લેવાનો છે. છેદના આપણે અવયવ પાડીશું અને 2 અથવા 5, 2 અને જો 5 ની અંદર આવે 2 આવી શકે અથવા 5 આવી શકે. આના સિવાયનો કોઈ પણ અવયવ આવવો જોઈએ નહીં. તો તેને આપણે શું કહીશું? શાંત સ્વરૂપ કહીશું. એટલે મેં લખેલું છે છેદના અવયવ 2 અથવા 5 હોવા જોઈએ. દાખલા તરીકે 2 ના છેદમાં 5 લખેલું છે તો છેદ આપણે જોવાનો છે. છેદમાં શું છે? 5 તો છે ને, 2 ભલે ન હોય પણ 2 અથવા 5 મેં કીધેલું છે. તો 2 હોય અથવા 5 હોવા જોઈએ. અહીં 5 છે તો આને આપણે શાંત સ્વરૂપ કહી શકીએ છીએ. તો આને તમે કઈ રીતે લખી શકો? 0.4 લખી શકો છો. તો આ દશાંશ સ્વરૂપ લખેલું કહેવાય. અને આ શાંત છે. શાંત એટલે કોઈ પણ એક જગ્યાએ અટકી જાય છે. એટલે એમ પણ કહી શકાય કે આનો જે તમે ભાગાકાર કરશો તો શેષ શું બનશે? શૂન્ય. એટલે મેં લખેલું છે શેષ શૂન્ય પણ હોય. આ બીજી પણ કન્ડિશન છે. શાંત સ્વરૂપ જે હશે તેનો શેષ શું થતો હશે? શૂન્ય થતો હશે. તો આ એક વસ્તુ યાદ રાખવાની છે. બીજો પ્રકાર કયો હતો દશાંશ સ્વરૂપને લખવા માટેનો? અનંત આવૃત. તો એમાં મેં લખેલું છે શેષ શૂન્ય થશે નહીં. શેષ શૂન્ય શક્ય નથી. બીજું શું ધ્યાન રાખવાનું છે કે અનંત આવૃત કોને કહેવાશે? છેદના અવયવ. આમાં છેદ જ ચેક કરવાનો છે. જો છેદના અવયવ 2 અથવા 5 હોય તો શાંત. જો છેદના અવયવ 2 અથવા 5 ઉપરાંત ત્રીજો પણ કોઈ પણ અવયવ અવિભાજ્ય અવયવ દેખાય અથવા શક્ય હોય તો તેને શું કહેવાનું છે? અનંત આવૃત. અનંત એટલે આ વસ્તુ તમે ભાગાકાર કરશો તો ભાગાકારની અંદર આગળ વધતું જશે. આનો એન્ડ આવશે નહીં. એક્ઝામ્પલ તરીકે 1/3. તો છેદમાં જુઓ 2 અથવા 5, 2 માંથી એક પણ અવયવ છે નહીં, તેના સિવાયનો જ એક અવયવ છે. તો 3 જે લખેલું છે એટલે 2 અથવા 5 સિવાયનો અવયવ હોવાથી આપણે આને અનંત આવૃત કહી શકીએ. પણ તેમ છતાં તમારે જો જોવું હોય, તેમ છતાં તમારે જો ચેક કરવું હોય તો 1/3 કરશો એટલે 0.333 ની રીતે આગળ ને આગળ વધતું જશે. શેષ શૂન્ય થશે નહીં. અનંત આવૃતમાં શેષ શૂન્ય નથી થતી. તો આને આપણે આ રીતે પણ લખી શકાય 0.3 ની ઉપર 12. 3 બાર કરો, 3 ઉપર લીટો કરવાનો. એનો મતલબ એવો થયો કે 3 કન્ટિન્યુ આગળ અનંત સુધી ચાલ્યા જાય છે. તો દશાંશ સ્વરૂપને આપણે બે રીતે દર્શાવી શકીશું, શાંત સ્વરૂપ અને અનંત આવૃત સ્વરૂપ. આ બંનેની જે શરતો છે એ યાદ રાખવાની છે. એક આપણે એક્ઝામ્પલ્સ દ્વારા આપણે આ દાખલો જોઈએ કે 17/31/25 લખેલું છે. તો 17/31/25 છે એ આપણને પૂછેલું હશે. શાંત સ્વરૂપ છે કે અનંત આવૃત સ્વરૂપ છે નક્કી કરો. તો સૌપ્રથમ આ બંનેનો ગુસા કેટલો લખવાનો? 1. આ વસ્તુ દર વખતે લખવાની છે વિદ્યાર્થી મિત્રો કે PQ સ્વરૂપમાં પણ જે પણ આપેલું છે સમય સંખ્યા તેનો ગુસ્સા હંમેશા કેટલો હશે? અત્યારે 1 હશે. આપણે પહેલા શું ચેક કરવાનું છે? છેદ ચેક કરવાનું છે. તો છેદના આપણે અવયવ પાડીશું. અવયવ પાડશું તો 31/25 એમાં એકમના અંક ઉપરથી આપણે કહી શકીએ 5 વડે ભાગાકાર શક્ય છે. જો 5 વડે ભાગાકાર શક્ય હોય તો આ 5 ની કેટલી ઘાત થતી હશે? તો આના અવયવ પાડવાથી આપણને ખબર પડે છે q બરાબર 31/25 એ 5 ની 5 ઘાત છે.
તો છેદમાં q ના અવયવ 2 અથવા 5 છે? તો હા, 2 નથી પરંતુ 5 તો છે જ. તો આપણે એને દશાંશ સ્વરૂપ કહી શકીએ. અને કયું સ્વરૂપ કહી શકીએ? શાંત સ્વરૂપમાં લખી શકીએ છીએ. હવે કઈ રીતે આને લખવું તો એનો આપણે દાખલો પણ ગણી શકીએ છીએ. જો 17/31/25 જે હતું એમાં 17/5 લખી નાખ્યું. પરંતુ હવે આપણને ખબર છે અહીંયા કોઈ 2 ની અવયવ તો આપેલો નથી, એટલે 2 શું હશે? 2 ની 0 ઘાત હશે. જો અહીંયા 2 ની 0 ઘાત હશે તો અહીંયા 5 ની પણ કેવી ઘાત કહેવાય? તો અહીંયા 5 ની કેટલી ઘાત હશે? 0 ઘાત હશે. પરંતુ આપણે અહીંયા શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો કે 17/5 ની 5 ઘાત છે. તો હવે આપણે બંનેની ઘાત કેવી કરવાની છે? સરખી કરવાની છે. તો અહીંયા 2 ની કોઈ પણ ઘાત છે નહીં, 2 ની કોઈ પણ ઘાત નથી. તો આપણે એમ લખી શકીએ કે 2 ની 5 ઘાત. જો ઉપર 2 ની 5 ઘાત લખેલી હોય તો આપણે અહીંયા 2 ની 5 ઘાત ઉપર પણ લખવી પડે. છેદમાં જો 2 ની 5 ઘાત વડે આપણે ગુણ્યા તો ઉપર પણ ગુણવા પડે, એટલે રકમ બદલાય નહીં. આ લખવાની જરૂર નથી. તો 17/5 ની 5 ઘાત હતી તો આપણે 2 ઘાત હતી નહીં, 2 ની કોઈ પણ ઘાત, 2 નો અવયવ આવેલો નહોતો. પણ તેમ છતાં મેં શું કહ્યું? 2 અહીંયા જેટલી ઘાત છે તેટલી ઘાત કોને આપી દેવાની? 2 ને પણ આપી દેવાની. એટલે 2 ની 5 ઘાત વડે નીચે ગુણેલા છે મેં, તો ઉપર 2 ની 5 વડે ગુણવા પડે. તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો ચેક કરશો તો શું આવશે? 17 ગુણ્યા 2 ની 5 એટલે 32 થશે. અને નીચે આવશે 5 ની 5 ને 2 ની, આ 2 નો ગુણાકાર કરશો એટલે શું થશે? 10 થશે. પણ 10 ની વાય કેટલા મીંડા આવશે? 5 મીંડા આવશે વિદ્યાર્થી મિત્રો. 17 ગુણ્યા 32 થશે. 2 ની 5 ઘાત એટલે 32 છેદમાં 5 ની 5 ઘાત ને 2 ની 5 ઘાત. આ બંનેનો તમે ગુણાકાર કરશો એટલે ડાયરેક્ટ તમે લખી શકો છો 5 દુ 10 થાય અને 5 જેટલી ઘાત હશે ને તેટલા આપણે અહીંયા શૂન્ય લખવાના છે. તો 32 ગુણ્યા 17 કરીશું એટલે કેટલા આવશે? 544 ભાગ્યા આવશે આ 5 એ 5 મીંડા. તો 5 એ 5 મીંડા છે તો અત્યારે પોઈન્ટ અહીંયા હશે. તો આને દશાંશ સ્વરૂપમાં ફેરવવું હોય તો કેટલા પોઈન્ટ ખસેડવા પડશે? 5 પોઈન્ટ આપણે ખસેડવા પડશે. અહીંયા પોઈન્ટ હતો ને એટલે 1 2 3 4 ને 5. તો 0.00544 આ એનો આન્સર છે. આ શેમાં કન્વર્ટ કરી નાખ્યું? આપણે દશાંશ સ્વરૂપમાં ફેરવી લીધું છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલો ગણી શકીએ છીએ. 26/65 આપેલું છે. આ બંનેનો ગુસા કેટલો થશે? 1 થશે. જો છેદમાં આપણે ચેક કરીએ તો 13 × 65 થાય છે. જો હવે અહીંયા 5 તો અવયવ આવે છે, 2 અથવા 5 બંનેમાંથી કોઈ પણ અવયવ આવી શકે છે, પરંતુ 2 અથવા 5 સિવાય 13 પણ અવયવ આવે છે અહીંયા. તો હવે છેદના અવયવ છે એ 2 અથવા 5 ઉપરાંત 13 પણ મળે છે. તો આને તમે કઈ રીતે સ્વરૂપમાં લખી શકશો? દશાંશ સ્વરૂપમાં લખી શકશો કે નહીં લખી શકીએ? તો આ ચેક કરવું ખાસ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો આ 13 ને જોઈને આપણે એમ નહીં કહી શકીએ અત્યારે કે અનંત આવૃત છે. કેમ? કારણ કે ઉપરના પણ અવયવ પાડવાના આવશે. જ્યારે છેદમાં છે એ 2 અથવા 5 સિવાય કોઈ અવયવ આવે છે તો આપણે ઉપરના પણ અવયવ પાડીને ચેક કરશું. કારણ કે એવું પણ પોસિબલ છે કે વધારાના જે અવયવ આવેલો છે છેદમાં 5 અથવા 2 સિવાયનો વધારાનો અવયવ આવેલો છે તે અંશ સાથે ડિલીટ પણ થઈ શકે છે. તો એવું પણ થઈ શકે છે. એટલે સૌપ્રથમ આપણે અત્યારથી એમ નહીં કહી દઈએ કે આ શાંત છે કે અનંત આવૃત છે. તો આપણે શું ચેક કરશું? 26/65 આપેલું છે તેમાં ઉપરના અવયવ શું પડે છે? 13 દુ 26 પડે છે. નીચે શું પડે છે? 13 ગુણ્યા 5 પડે છે. જો 13 કેન્સલ થઈ જાય છે આની અંદર, તો 13 કેન્સલ થઈ જાય છે. તો આપણે એને કહી શકીએ અત્યારે આ જે ઘટક છે એ કેવો છે? શાંત સ્વરૂપમાં થઈ શકે છે. આ શાંત સ્વરૂપ છે. ભલે 13 આવેલા છે, છેદમાં 13 આવેલા છે, 2 અને 5 સિવાયનો અવયવ આવેલો છે, પરંતુ અંશના પણ અવયવ પાડીને ચેક કરવાનું. જો અંશ સાથે ડિલીટ થઈ જતો હોય તો આ સ્વરૂપ એવું પણ બની શકે છે કે શાંત સ્વરૂપ હોય. તો અહીંયા એ જ દાખલો છે એટલે આ MP દાખલો છે. આ ખાસ ધ્યાન રાખજો કે છેદમાં 2 અથવા 5 સિવાયના અવયવ આવેલા હોય તો અંશના પણ આપણે અવયવ પાડીને ચેક કરશું. એની સાથે ડિલીટ થઈ જતો હોય તો હવે નીચે આપણે કયા અવયવ વધે છે? નીચે છેદમાં 2 અને 5 2 અથવા તો હવે નીચે કયા અવયવ વધે છે? 2 અથવા 5 વધે છે. જો 5 અવયવ આવે છે, 2 ભલે નું આવતું હોય. હવે નીચે શું ખૂટે છે? નીચે ખૂટે છે 5 ની 1 ઘાત છે. તો 2 ની પણ કેટલી ઘાત હોવી જોઈએ? 1 ઘાત હોવી જોઈએ. નીચે આપણે 2 ની 1 ઘાત આપી તો ઉપર પણ આપવી પડે. એટલે આને કેમ લખી શકાશે? 4/10 એટલે 0.4 આનો જવાબ આવી શકે છે, જે કેવો છે? શાંત સ્વરૂપ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક છે અસમય સંખ્યાઓનું દશાંશ પદ્ધતિમાં નિરૂપણ. આપણે અત્યારે શું જોયું? સમય સંખ્યાઓનું દશાંશ સ્વરૂપમાં નિરૂપણ જોયેલું હતું, દશાંશ પદ્ધતિમાં નિરૂપણ જોયેલું હતું. હવે અસમય સંખ્યાઓનું દશાંશ પદ્ધતિમાં નિરૂપણ જોવાનું છે. તેમાં વધારે પડતું બહુ ડિટેલમાં જવાની જરૂર નથી. દશાંશ સ્વરૂપ છે એ અનંત અનાવૃત હશે. આની અંદર કેવું હશે? અનંત
અનાવૃત. સમય સંખ્યાને દશાંશ પદ્ધતિમાં ફેરવવા માટે બે રીત હતી, શાંત સ્વરૂપ અને અનંત આવૃત સ્વરૂપ હતી. શું હતી? અનંત આવૃત સ્વરૂપ. હવે અસમય સંખ્યાઓનું દશાંશ પદ્ધતિમાં નિરૂપણ કરવું હોય તેમાં કયો ટોપિક છે? એક જ ટોપિક છે, એક જ પ્રકાર છે, અનંત અનાવૃત. અનાવૃત એટલે શું એનો મતલબ થાય છે? તો મેં બે એક્ઝામ્પલ આપેલા છે. કોઈ પણ બે સંખ્યાનો આપણે અંશ અને છેદનો ભાગાકાર કરેલો હશે તો કોઈ એક સંખ્યા મળેલી હશે અથવા કોઈ વર્ગમૂળ હશે એનો વર્ગમૂળ કાઢેલો હશે તો કેવા પ્રકારનું મળશે? 0.10 ની બદલે તો 0.10100010001000 તો બધી જ કોઈ પણ સંખ્યા રિપીટ થતી નથી. તમે ચેક કરો, કોઈ પણ સંખ્યા રિપીટ નથી થતી. બીજો એક્ઝામ્પલ લીધેલો છે એમાં પણ પાછળ પોઈન્ટ પછી કોઈ પણ સંખ્યા રિપીટ થતી નથી. તો આને શું કહેવાય? આ સંખ્યા આગળ હાલતી જ જશે, આ સંખ્યા આગળ અનંત સુધી ચાલતી જશે, પરંતુ કોઈ પણ સંખ્યા રિપીટ થતી નથી. એટલે આપણે આવી સંખ્યાઓને શું કહીશું? અનંત અનાવૃત કહીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક હતો. આપણે કયા કયા ટોપિકને આ ચેપ્ટરની અંદર આવરી લીધા ફરી વખત હું તમને કહી દઉં છું. યુક્લિડની ભાગ પ્રવિધિની મદદથી આપણે લસા અને ગુસા મેળવી લીધા. ત્યારબાદ આપણે અંકગણિતના મૂળભૂત પ્રમેયથી લસા અને ગુસા મેળવ્યા. ત્યારબાદ વાસ્તવિક સંખ્યાઓ આપણે જોઈ. વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવાય તે આપણે જોયું. સંખ્યાઓના પ્રકાર જોયા. સંખ્યાઓના પ્રકારમાં જ વાસ્તવિક સંખ્યા કોને કહેવાય તેનો અભ્યાસ કર્યો. ત્યારબાદ કોઈ પણ સંખ્યા છે અસમય સંખ્યા, એને સાબિત કઈ રીતે કરવી? તો અસમય સંખ્યાને સાબિત કરવાની રીત જોઈ. ત્યારબાદ સમય સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે નિરૂપણ કરવું અને ત્યારબાદ અસમય સંખ્યાઓને દશાંશ પદ્ધતિમાં કઈ રીતે નિરૂપણ કરવું. તો આ બધી જ જે રીત છે ચેપ્ટર 1 ની રીત છે. આ પ્રકારના જે એક્ઝામ્પલ છે એ મેં તમને અહીં આપેલા છે કે સમય સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે ફેરવું અને અસમય સંખ્યાઓને દશાંશ પદ્ધતિમાં નિરૂપણ કેમ કરવું તે પ્રકારના એક્ઝામ્પલ્સ નીચે લખેલા છે ડુ ઇટ યોરસેલ્ફ ની અંદર, જે તમે જાતે પ્રેક્ટિસ કરી શકો છો. સ્વાધ્યાય 1.4 ની અંદર પ્રશ્ન 1 અને 3. તો સ્વાધ્યાય 1.4 ની અંદર પ્રશ્ન પહેલો અને ત્રીજો તમે અહીંયા પ્રેક્ટિસ કરી શકો છો. આ ચેપ્ટર અહીંયા કમ્પ્લીટ થાય છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેક્ચરની એક મેથેમેટિકલ ટ્રિક્સ જોઈ લઈશું. મેથેમેટિકલ ટ્રિક્સની અંદર ધારો કે ગણિતની અંદર ઘણી વખત આ રીતે તમારે દાખલા ગણવામાં આવે છે ત્યારે ઘણા વિદ્યાર્થીઓ આમાં બહુ ભૂલ કરે છે. આપણને ખબર છે કે વત્તે ઓછે શું થાય છે? ઓછા થાય છે. ઓછે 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 વત્તા થાય છે. વત્તે વત્તે વત્તા થાય છે અને વત્તે ઓછે વત્તે શું થાય છે? ઓછા થાય છે. આ મોસ્ટલી બધાને ખબર હોય છે, પણ છતાં જ્યારે ઘણા બધા આવા વત્તા ઓછાના દાખલા પૂછાય છે ત્યારે ઘણા વિદ્યાર્થીઓની અંદર ભૂલ કરે છે નિશાનીની. તો આ રીતને આપણે કઈ રીતે ઈઝી રીતે સોલ્વ કરી શકીએ છીએ તેના વિશે આજ ચર્ચા કરીશું આપણે. ધારો કે તમને કોઈ રીતે આ રીતે દાખલો આપેલો છે 2 - 5 + 7 + 8 - 7 - 5 - 3 આવી રીતના નંબર ઓફ તમને દાખલા આપેલા છે, નંબર ઓફ એક્ઝામ્પલ્સ આપેલા છે. આ રીતે આપેલું હોય તો આવું ઝાઝા બધા સરવાળા બાદબાકી આપેલા હોય ત્યારે ઘણા વિદ્યાર્થીઓની અંદર ભૂલ કરે છે. તો આને ઈઝી રીતે કઈ રીતે કરવું? તો સૌ પ્રથમ શું કરવાનું છે? જે પણ પ્લસ નિશાની વાળા છે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. સૌ પ્રથમ આપણે શું કરશું? જે પ્લસ નિશાની વાળી સંખ્યા છે, પ્લસ નિશાની વાળી સંખ્યાનો આપણે સૌપ્રથમ સરવાળો કરીશું. ત્યારબાદ માઇનસ નિશાની વાળીનો સંખ્યાનો સરવાળો કરવાનો છે. ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો. પહેલા હું શું કરું છું? 2 + 7 + 8. સૌપ્રથમ જે પ્લસ વાળી જે સંખ્યા છે એનો સરવાળો કરી નાખવાનો છે. ત્યારબાદ બાદબાકી જે નિશાની વાળી છે, ઓછાની જે નિશાની વાળી સંખ્યા છે તેનો પણ સરવાળો જ કરાવવાનો છે. 7 ને 2 9, 9 ને 8 17. તો અહીંયા 17 આવી ગયા. ત્યારબાદ બાદબાકી વાળી સંખ્યા આપણે લખી નાખશું. અહીંયા બાદબાકી વાળી સંખ્યા જેટલી પણ છે તે આપણે લખી નાખીશું. બરાબર, -3 છે, -7 છે, -5 છે, -5 છે અને -3 છે. આ બધી માઇનસ વાળી સંખ્યા લખી નાખી. તો આ બધાનો પણ શું કરાવવાનો છે? સરવાળો જ કરાવવાનો છે. તમને વિદ્યાર્થી મિત્રો સરવાળો ઈઝી લાગે છે કે બાદબાકી? તો મારા ખ્યાલથી સરવાળો બાદબાકી કરતા પણ ઈઝી છે. તો આ બધાનો તમે સરવાળો કરશો એટલે શું થશે? 5 ને 3 8, 8 ને 7 15, 15 ને 5 20, 20 ને 3 23. તો આપણે સરવાળો કરી નાખ્યો. પણ માઇનસ વાળાનો જ્યારે સરવાળો કરીએ ત્યારે કેમાં લખવાનું છે? માઇનસમાં લખવાનું છે. તો ઘણા બધા સરવાળા અને ઘણા બધા બાદબાકી હતા, પરંતુ આપણે તો એક જ વખત બાદબાકી કરવાની અહીંયા રહેશે. તો આ ખાસ ધ્યાન રાખવાનું. સિમ્પલ રીત છે, તમે ઈઝી રીતે આને સોલ્વ કરી શકો છો. 17 માંથી 23 જશે એટલે -6. આ જવાબ છે.
બીજો પણ એક્ઝામ્પલ જોઈએ આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જાજા બધા જ્યારે સરવાળા બાદબાકી આપેલા હોય ત્યારે ફૂલ કન્ફ્યુઝન ઘણા વિદ્યાર્થી મિત્રોને થાય છે. મેં આ જોયેલું છે, તો આ ધ્યાન રાખો ખાસ. આવો એક્ઝામ્પલ આપેલો છે, તમને ક્યાંક દાખલાની અંદર આ રીતે કંઈક પ્રોસેસ આપેલી છે, તમે આની અંદર આ સરવાળા બાદબાકી કરવા જઈ રહ્યા છો, તો આ બેનો પ્રોસેસ પછી આ બેની પ્રોસેસ એ રીતે નથી કરવાનું. સૌપ્રથમ શું કરવાનું છે, જેટલા સરવાળા વાળા છે તેના શું કરી નાખશું, સરવાળા. તો 8 + 3 + 7, પેલા આનો સરવાળો કરી નાખો. 7 ને 3 10 ને 8 18. રેડી? બાકી હવે માઇનસ વાળા પદ લખી નાખો. માઇનસ વાળા જેટલા પદ છે, જેટલી સંખ્યા છે તે હું લખી નાખીશ. માઇનસ વાળી બધી સંખ્યા લખાઈ ગઈ. હવે આ બધાનો શું કરવાનો છે, સરવાળો જ કરાવવાનો છે. તો 5 તેરી 15, 15 ને 5 20, પણ કેવા 20 લખીશું, -20 લખીશું અહીંયા. તો જવાબ શું આવ્યો, -2. તો જો સિમ્પલ રીતે આપણે આને જલ્દીથી સોલ્વ કરી શકીએ છીએ, કોઈ પણ કન્ફ્યુઝન વિના. તો જ્યારે આ રીતે આવે તો સૌપ્રથમ સરવાળાવાળા ના સરવાળા કરી નાખવાના, બાદબાકી વાળી સંખ્યાની પણ સરવાળા જ કરી નાખવાના છે. બસ ત્યારબાદ આપણે શું કરવાનું, બંનેની બાદબાકી કરી શકાય છે. તો આ ઈઝી રીતે તમે આને સોલ્વ કરી શકો છો.